નમસ્કાર. નોબતની એક અનોખી માળા નો એક સરસ મજાનો મણકો એટલે અલ્પ સંવાદ કાર્યક્રમ, અને એમાં પણ આજનો આ કાર્યક્રમ એટલે સંવાદ થી લઈને અલ્પ સંવાદ સુધી બહુ સરસ મજાની અને ઘણી બધી વાતો શેર કરવી છે. કદાચ સમયનો વ્યાપ પણ આપણે ટૂંકો પડે. તો આવા એક કાર્યક્રમમાં મારી સાથે એક બહુ જાણીતું, એક ગુજરાતી ભાષા માટે ગર્વથી લઈ શકાય એવું નામ આજે નોબતના આંગણે, જામનગરના આંગણે હાજર છે. શૌનક વ્યાસ. શૌનક વ્યાસની સફર ગૌરવ પંડ્યાની સાથે. શૌનક, નોબતના દર્શક મિત્રો અને યુટ્યુબ ચેનલથી જોનારા બહુ બધા દર્શક મિત્રોને એ તો ખબર જ છે કે ટીચર ઓફ ધ યર ફિલ્મ બહુ સરસ મજાની અને હમણાં જ સપ્ટેમ્બર 2019માં જ રિલીઝ થયેલી છે. આ ફિલ્મથી જ આપણે વાત શરૂ કરીએ, કારણ કે રિસન્ટ છે, બધાને યાદ છે. અને એમાં પણ મને એક ટચ કરતો સબ્જેક્ટ એનો કે જે વન લાઈન એવું છે કે ભણવું પડે તો ભણો, ભણવું ગમે તો ભણો, ભણવું ગમે તો ભણો, ભણવું પડે તો નહીં, એક વાતે. અને બીજી વાતે કે સુપર 30 જયારે રિલીઝ થઈ હોય, રાજા કા બેટા રાજા હકદાર નહીં, અને ત્યારે જયારે ટીચર ઓફ ધ ફિલ્મ, ટીચર ઓફ ધ યર ફિલ્મ જયારે એવો મેસેજ આપતી હોય કે બીજા નંબરે આવનારો વિદ્યાર્થી પણ પહેલા નંબર કરતા વધારે હોશિયાર હોય છે, બહુ અદ્ભુત અને બહુ સરસ મજાની આજના શિક્ષણના ધંધાને, શિક્ષણ જયારે ધંધો બની રહ્યો છે ત્યારે આ બહુ સરસ મજાની વાત છે. આ ફિલ્મથી તમારી જર્નીની સફરની શરૂઆત કરીએ, પછી ફ્લેશબેકમાં પણ જઈશું અને કરંટમાં પણ વાત કરીશું. પ્લીઝ, સૌથી પહેલાં તો જામનગરની જનતાને અને ખાસ કરીને નોબતના જેટલા પણ વ્યૂઅર્સ છે, આઈ એમ શ્યોર ખાલી જામનગર પૂરતા સીમિત નથી, કારણ કે અમે પણ એના વિશે જાણીએ છીએ. ઘણા લોકો, નોબતનું નામ બહુ મોટું છે અને ઘણા વ્યૂઅર્સ જોડાયેલા છે. સો બધાને વંદન, થેન્ક યુ સો મચ. એક તો આજે આ પ્લેટફોર્મ પર ગૌરવભાઈ, નોબત આજે હું અહીં છું અને એની સાથે સાથે આટલા દર્શકો જોઈ રહ્યા છે, બધાનો ખૂબ ખૂબ આભાર. અને તમે જે વાત કરી એ મને મજા એટલે પડી કે સ્ક્રીન પ્લે જેવી વાત કરી કે ફ્લેશબેકથી શરૂ કરીએ, એટલે મારી ફિલ્મમાં પણ એવું જ છે કે એક અત્યારની સાંપ્રત વાતથી શરૂ થઈને ફિલ્મ 5 વર્ષ પાછળ જાય છે. તો વાત સાચી છે કે શિક્ષણ ધંધો બની ચૂક્યું છે એવું કહીને આપણે બહુ જ રડતા હોઈએ છીએ, પણ એના માટે ગૌરવભાઈ જવાબદાર. એટલે હું પોતે શિક્ષક છું, હું થિયેટર ભણાવું છું, અમદાવાદની 2 કોલેજ છે, અને મારી સાથે જે રાઇટર ડિરેક્ટર છે ડૉક્ટર વિક્રમ પંચાલ, એ કેમેસ્ટ્રીના પ્રોફેસર છે. સો બિંગ અ ટીચર, અમે લોકોએ શિક્ષણ જગતમાં જે પાયાની તકલીફ છે કે સુસાઇડ્સ તો બહુ પછીની વાત આવે છે, પણ એની પ્રેરણા, એની શરૂઆત, એનું બી ક્યાંથી રોપાય છે? તો એનું બી માત્ર ત્યારથી રોપાય છે કે જ્યારે કોઈ પણ વસ્તુનું એપ્લિકેશન તમને બતાવવામાં નથી આવતું. શિક્ષક આવે, ક્લાસમાં શરૂ કરી દે, આ પાઠ કાઢો, આ દાખલો ગણો, એનો જવાબ આ આવવો જોઈએ, નહીંતર તમે ખોટા, અને પરીક્ષામાં આ રીતે પૂછાશે ને એના આટલા માર્ક હશે. પણ પરીક્ષા પછી શું? પરીક્ષા પછી એ દાખલાનો ઉપયોગ જ નથી ખબર, એટલે એ દાખલો આપણે ગોખીએ છીએ. જો ખબર હોય કે દાખલો જીવનમાં ક્યાં કામ આવવાનો છે તો એને એ રીતે યાદ રાખીએ. બસ આટલી નાનકડી વાત જે અમે સમજ્યા એ અમારે અમારે ફિલ્મના માધ્યમથી લોકોને સમજાવી હતી, અને એ જ અમારા વિષય હતો કે બાળકને ભણવું નથી ગમતું એવું નથી. જો બાળકને ટીવી જોવું ગમી શકતું હોય, જો એને ફોનમાં યુટ્યુબ પર કંઈ વિડીયો જોવા ગમી શકતા હોય, જો એને બહાર રમવા જવું ગમી શકતું હોય, તો ભણવું પણ એક ક્રિયા જ છે. યસ, બીજી ક્રિયાની જેમ ભણવું કેમ ના ગમે? કારણ કે એ એના માટે એટલી રસપ્રદ જ નથી બની, અથવા બનાવવામાં જ નથી આવી. અને એનું કારણ છે ડર. મા બાપને ડર છે કે આ ભણીને સારું માર્કશીટ નહીં લાવે સારી તો શું કરશે. કોલેજ કે સ્કૂલને ડર છે કે જો આપણું રિઝલ્ટ નીચું જશે તો આપણું શું થશે. બાળકને ડર છે કે આ બંનેની અપેક્ષાઓ પૂરી નહીં કરી શકું તો શું થશે. બરાબર. હવે તમે જે કીધું ને એનો જવાબ એ છે કે એક જ વ્યક્તિ છે કે જેણે હંમેશા ડરથી પર જઈને કામ કર્યું છે, અને એ છે શિક્ષક. એટલે જ ચાણક્યએ કીધું છે કે શિક્ષક કભી સામાન્ય નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉનકી ગોદ મેં પલતે હૈ. એટલે જ્યારે જ્યારે પણ તમે જોજો સમાજમાં કંઈ પરિવર્તન આવ્યા છે અથવા સામ્રાજ્યો પલટાયા છે તો એની પાછળ એક શિક્ષક હશે, ટીચરની ભૂમિકા અગત્યની હોય છે. તો એ શિક્ષક છે જેને ડર નથી, એક શિક્ષક છે જે શીખવી શકે છે કે ડરવું એ સૌથી મોટો ગુનો છે, સૌથી મોટી તકલીફ છે. તો અમે એ જ વાત કરી કે એક સાચો શિક્ષક શું કરી શકે. બહુ સરસ વાત કરી. એવું પણ કહેવાય છે શૌનક કે શિક્ષણનું જે એક પ્રોસેસ છે ને એ કદાચ સિનેમા હોલ જેવી હોય ને, કે બાળકને જેમ સિનેમા હોલ મૂકવું ન ગમે એમ ક્લાસરૂમ મૂકવું ન ગમે. બિલકુલ, એક્ઝેક્ટલી એવું નથી થઈ શકતું. મજાનો વિષય છે ને, એટલે તમે એને ભણાવો તો એવી રીતે ભણાવો કે એને રસ. બીજું,
દરેક જણને દરેક વસ્તુમાં રસ પડે પણ જરૂરી નથી, પણ એના માટે જાણવું તો પડશે ને કે આ 10 વિષયમાંથી એનો ગમતો વિષય કયો છે, અથવા તો એની રુચિ શામાં છે જેના લીધે આગળ જઈ શકશે. આપણે તો એક સારું, ધારો કે તમને ગણિતમાં રસ છે કે તમે તમે લો ભણ્યા છો, તો તમને માનો કે હિસ્ટ્રીમાં કે એમાં રસ છે, તો એ સારી કોલેજમાં હિસ્ટ્રી ભણવા માટે તમારે બાકીના સબ્જેક્ટ પણ એટલી જ મહેનતથી ભણવા પડે છે જેટલી મહેનતથી હિસ્ટ્રી ભણો. એટલે તમારો 90% સમય તો તમે બધાને આપી દીધો કે જે તમે આગળ કંઈ કરવાના જ નથી. એના કરતાં તમને પહેલેથી જ એવું વાતાવરણ આપ્યું હોત, આમાં શું છે કે કોઈને સમય નથી બગાડવો. તમે જે કીધું ને ધંધો ત્યાં થાય છે કે સ્કૂલ કોલેજ કે શિક્ષકોને સમય બગાડવો નથી કે તમારામાં શું પ્રતિભા છે જોવા માટે. જો થોડોક સમય આપીને એવું સમજી શકે ને કે આનું વક્તૃત્વ સારું છે, સારું બોલી શકે છે, તો એને એ વિષયો પર વધારે ભાર મૂકીને એને એ ભણાવવું, તો એ વિદ્યાર્થી નાનપણથી જ કોઈ પોતાની દિશા તરફ આગળ વધી શકે. અને જે દિશાહીન યુવા વર્ગની તમે વાત કરીને, એ યુવા વર્ગ તો દિશાહીન જ હોય, બાળક તો દિશાહીન જ હોય, એટલે જ તો એને દિશા આપવા માટે માર્ગદર્શકો રાખ્યા છે. બહુ સરસ મજાની વાત કરી. હવે જ્યારે તમે શિક્ષકથી લઈને ગુરુ સુધીની વ્યાખ્યા વિસ્તારી જ દીધી છે, ત્યારે સૌથી પહેલા હું એ પ્રશ્ન પૂછવાની, લાલચ કહેવાય તો લાલચ રોકી શકતો નથી, કે તમે જે કાંઈ છો, વોટ યુ આર, અથવા તો આથી 2-5 વર્ષ પછી બહુ મોટા હશો જ ક્યાંક, એટલે એ જ્યાં ક્યાં હશો ત્યારે તમારા જીવનમાં એવા કયા શિક્ષક, એવા કયા માણસે ગુરુ દ્રોણની ભૂમિકા ભજવી છે એ અમને દર્શક મિત્રોને બતાવો. મારા તો ગુરુ દ્રોણ કો, સાંદીપની ઋષિ કો, જે કો, એ ડોક્ટર વિક્રમ પંચાલ છે. અને હું તો બહુ જ ફોર્ચ્યુનેટ છું, બહુ જ સદભાગી છું કે તકલીફ એવી થતી હોય છે ઘણી વાર કે તમે ભણી જાઓ અને આજે પણ તમારા શિક્ષક વિશે તમને પૂછવામાં આવે તો તમે યાદ કરો છો અને એમને બહુ જ આનંદથી, માનથી, આદરથી કહો છો કે આ ધોરણમાં મારા ટીચર હતા, એમણે મને આ કીધેલું, એના લીધે મારી જિંદગી બદલાઈ ગઈ. પણ હું એટલો ભાગ્યશાળી છું કે મારે હતા એવું કહેવું નથી પડતું, કારણ કે અત્યારે મારી સાથે જ છે. એટલે માત્ર સાથે છે એટલે એવી રીતે નહીં કે હું એમને મળું છું, હું એમની સાથે કામ કરું છું, એક જ જગ્યાએ બેસીને એક જ પ્લેટફોર્મ અમે શેર કરીએ છીએ. આજે ટીચર ઓફ ધી યર જ્યારે લખાય છે ટાઇટલ, એની નીચે લખેલું આવે છે ફિલ્મ બાય ડોક્ટર વિક્રમ પંચાલ એન્ડ શૌનક વ્યાસ. ક્યાં વાત, એટલે મારા માટે ગર્વની વાત. એટલે એક એક નામની સાથે બીજું નામની ખભેથી ખભો મિલાવીને કામ કરવાની, એટલે કેવું છે કે એટલીસ્ટ એટલે સાવ પેલું કોલસાની ખાંડમાંથી કોઈ એક ચમકતી વસ્તુ કાઢવી, હીરો તો હું નહીં જ કહું પણ કોઈ એક ચમકતી વસ્તુ કાઢવી, એ જે હુનર છે કે સાવ હું તો કાળો જ હતો, મને કઈ ખબર નહોતી એક્ટિંગ હું કરી શકું છું કે નહીં એ પ્રતિભાની પણ નથી ખબર. આજ મુદ્દા ઉપર હું આવી રહ્યો હતો સોનક. બે વસ્તુ, એક તો તમારું ફેમિલી બેકગ્રાઉન્ડ, કે તમે કંઈક મને ખ્યાલ છે એ પ્રમાણે બીએસસી ને એવું બધું ભણ્યા છો, સ્ટીલ યુ આર ઇન થિયેટર, કે જ્યાંથી વિદેશ સુધી પણ નાટકો કરો છો, એટલે આ જર્ની બીએસસી થી લઈને થિયેટર, થિયેટર થી લઈને ફિલ્મો, ફિલ્મો થી લઈને લેખન, સંવાદ લેખન, ડાયલોગ લેખન, દ્રશ્ય લેખન, નાટકોના આખે આખા નાટકોના નિર્માણ સુધી જ્યારે તમે કામ કરો છો, ત્યારે તમારું ફેમિલી બેકગ્રાઉન્ડ પણ જાણવું છે એક વાત, અને બીજી વાત કે એમાં આ શિક્ષકોએ કેવી રીતે તમને એવી કઈ તક આપી કે જ્યાંથી તમને એમ થયું કે નહીં, નાવ સોનક વ્યાસ તરીકે આપણે બહાર આવવું છે. દેવીઓ ઓર સજ્જનો, બ્રિલિયન્ટ સ્કૂલ ઓફ સાયન્સ એન્ડ કોમર્સ જામનગર કી ઓર સે મેરા નમસ્કાર. મંઝિલે ઉન્હી કો મિલતી હૈ જિનકે સપનો મેં જાન હોતી હૈ, પંખ સે કુછ નહીં હોતા, હોસલો સે ઉડાન હોતી હૈ, ઓર હમ આપકે બચ્ચો કી હોસલા અફઝાઈ કે લિયે હાજિર હૈ. યહાં હૈ અનુભવી કાઉન્સલર, જિસસે શિક્ષા બોઝ નહીં બલ્કિ મૌજ બન જાતી હૈ. 29 सालों से सफलता के शिखरों को फतह करते हुए इस वर्ष परीक्षाओं में ठकरार केवल और असौंदर्य मंथन ने गुजरात में टॉप किया है, और इस वर्ष स्कूल के 75 से ज्यादा विद्यार्थियों ने हिंदुस्तान के टॉप कॉलेजेस में दाखिला लिया है. ब्रिलियंट, अ कंप्लीट स्कूल विद चांस फॉर 100% स्कॉलरशिप जो आपको रखे आगे. डेमो क्लास 25 मार्च 2019 से शुरू, एक वीक डेमो तो बनता है यारो. चेयरमैन श्री अशोक भट्ट और मैनेजिंग डायरेक्टर श्रीमती उष्मिता भट्ट, हमारी एक नई ब्रांच शुरू हो रही है, प्रगति पार्क पार्ट 2 कृष्णनगर मेन रोड. फोन लगाया जाए, ब्रिलियंट स्कूल ऑफ साइंस एंड कॉमर्स, लिम्डा लेन, जामनगर. ब्रिलियंट स्कूल ऑफ साइंस एंड कॉमर्स. તો મારા પરિવાર વિશે જણાવું તો મારા ફેમિલીમાં મારા મધર ફાધર છે, મારી વાઇફ છે અને મારી દીકરી છે. પરિવારમાંથી કોઈ આ ફિલ્ડ સાથે સંકળાયેલું જ નથી, ના એક્ટિંગ, ના સિંગિંગ, કંઈ જ નહીં. અને હું જેવું આપણે ત્યાં હોય છે કે જેવું તમે 10મામાં ધારો કે 80% આવે એટલે સાયન્સમાં જવાનું,
એસી થી ઓછા આવે તો કોમર્સ અને આર્ટ્સ કરતા તો ના પાસ થવું સારું એમ. એટલે મને સાયન્સમાં હું ગયો અને સાયન્સમાં પછી મેં બીએસસીમાં એડમિશન લીધું, કારણ કે 12માં એકવાર ના પાસ થયો. એટલે કારણ કે મને સંગત બહુ ખરાબ થઈ ગયેલી, મારા મિત્રો બધા, અમે લોકો એવું કરતા હતા કે રોજ અલગ અલગ મંદિરોમાં જઈએ ફિલ્મ જોવા, કારણ કે અમે એવું માનતા હતા કે ભગવાન એક જ છે જે અમને પાસ કરાવી શકશે. તો એવી રીતે દૂર અને પાછા મંદિર નજીકના નહીં પસંદ કરવાના, નહીંતર એવું થાય કે હવે આટલામાં જ ગયા તો ભગવાન કંઈ સાંભળે નહીં, થોડું પરિશ્રમ કરવો પડે દૂરના મંદિરમાં જવાનું, આખો દિવસ એમાં જતો રહે. ટૂંકમાં ભણવા પ્રત્યે બહુ જાગૃતિ હતી જ નહીં એમ. એટલે એ 12માં 2 વર્ષ થયા એટલે પછી બીજી કોઈ સાયન્સની ફેકલ્ટીમાં જવાનો પ્રશ્ન જ નહોતો, બીએસસીમાં ગયો. પણ એક વસ્તુ હતી, મને પહેલાં એવું લાગતું હતું કે હું ભણવામાં હોશિયાર નથી, પણ એવું નહોતું, કારણ કે મને પછી ખબર પડી કે હું પરીક્ષાના 3 દિવસ પહેલાં જ વાંચતો હતો તોય સારા માર્ક આવતા હતા અથવા પાસ થઈ જતો હતો સારા માર્કે. એટલે રસ નહોતો, અગેન જે મારી ફિલ્મમાં વાત છે, રસ નહોતો. પછી ત્યારે મને વિક્રમ સર મળ્યા. અને તમે જે પેલી તકની વાત કરી, આ મારું એક નાનકડું બેકગ્રાઉન્ડ છે કે હું કેવી રીતે બીએસસી સુધી પહોંચ્યો. અને બીએસસીમાંથી આ ફિલ્ડમાં કેવી રીતે, બહુ રોચક વસ્તુ છે કે કોલેજના યુથ ફેસ્ટિવલમાં સિંગિંગના ઓડિશનમાં ભાગ લેવા ગયેલો અને ત્યાં તો સિલેક્ટ ના થયો, કારણ કે 6 છોકરીઓ અને 1 છોકરો હતો, એટલે કમનસીબે એના ગ્રુપ સોંગમાં આવી શક્યો કે ના બીજી કોઈ રીતે જઈ શક્યો, એટલે હું નીકળી ગયો. પણ એક્ટિંગના ઓડિશન ચાલતા હતા અને ત્યાં એક મિત્રએ મારી મદદ લીધી કે તારે ભાઈ ખાંડ માંગવા આવવાનું છે, બીજા એવું કીધું કે તારે લાસ્ટ બનવાનું છે, તો એવું બધું પત્યું. અને જે ડિરેક્ટર આવેલા એમણે જે સિલેક્શન લિસ્ટ કીધું એમાં પહેલું નામ મારું હતું અને હું ડરી જ ગયેલો. મેં કીધું કે મેં જીવનમાં હું એક્ટિંગ કરતો નથી, એક વખત નાનો હતો ત્યારે વેશભૂષાની સ્પર્ધામાં રિંગ માસ્ટર બનેલો, એનાથી વધારે કપડાં બદલવાનો પણ એવો કોઈ અનુભવ નથી, એટલે મેં કીધું નહીં કરી શકું. પણ વિક્રમ સર એ વખતે, ટીચર શું કરી શકે તમારી લાઈફમાં, તો મારા સર વિક્રમ સર એ વખતે એવું કીધું કે તારામાં બહુ પોટેન્શિયલ છે, તારે આ કરવું જોઈએ. એમ કરી પછી હું વક્તૃત્વમાં પણ ભાગ લેતો, ડિબેટમાં પણ ભાગ લેતો, પાદપૂર્તિમાં પણ ભાગ લેતો, કાવ્ય પઠનમાં પણ ભાગ લેતો, એવી રીતે 11 ઇવેન્ટમાં હું 1 વર્ષમાં પાર્ટ લેતો થઈ ગયો અને મને બહુ મજા આવવા માંડી. એવું લાગતું હતું કે મેં જીવવાનું શરૂ કર્યું છે, મારી બધી જ સીમાઓ ખુલી ગઈ, મજા પડી. અને ત્યારે મને ખબર પડી, તમે જે કીધું કે એવી કઈ તક કે એવું કહ્યું, તો એ મારી પહેલી તક હતી કે જ્યારે મને એવું લાગ્યું કે હું જે જીવનમાં સૌથી સારું કામ કરી શકું છું એ આ છે, હું એક્ટિંગ કરું છું. અને હું એક્ટિંગ કરું છું તો એના લીધે લોકોને વસ્તુ ગમે છે, મને એ વસ્તુ ગમે છે અને મને બહુ જ શાંતિ થાય છે. મને એમ થાય છે કે મેં કંઈ અચીવ કર્યું છે. સો મારા માટે સેટિસ્ફેક્શન હતું કે હું એક્ટર તરીકે કામ કરી રહ્યો હતો. અને પછી તો સળંગ યુથ ફેસ્ટિવલમાં બહુ બધા પ્રાઇઝ જીતી લાવતો, મોનો એક્ટિંગ હોય કે બધામાં, અને એ રીતે એક્ટિંગની શરૂઆત થઈ. ઓકે, મને યાદ આવે છે સોનક, 3 ઇડિયટ્સ નો પેલો સીન કે આમિર ખાન બેઠો છે ને ક્લાસરૂમમાં, સતત હસ્યા કરે છે, એ રાજી થાય છે કે આવું આવું કોઈ દિવસ નેવર બિફોર, એમ એવી જે મજા છે એ મજા આવવાની વાત. બિલકુલ, એવી જ એક્ટિંગ કરતી વખતે મજા આવેલી જયારે પહેલી વાર એક મિમિક્રીથી મેં શરૂઆત કરેલી અને મિમિક્રી કરી અને ઓડિયન્સ સ્ટેન્ડિંગ ઓવેશન આપ્યું, તાળીઓ પાડીને એવું બધું થયું, હું જીતેલો પણ ખરો, ત્યારે મને ખબર પડી કે બહુ જ આનંદની વાત હતી કે હું કંઈક એવું કરું છું કે જે મેં જીવનમાં નથી કર્યું અને તોય લોકોને ગમે છે. વાહ, તો એ એટલે ખરેખર તો તે જે મને બાયોડેટા મોકલાવ્યો છે ફોર ધીસ પર્પઝ, એ કદાચ આખો વાંચવા બેસીએ કે એમાંની અગત્યની વાતો લઈએ તો પણ તમારું ઇન્ટરવ્યૂ 2 દિવસ અમારે ચલાવવો પડે, જે શક્ય નથી. એટલે આપણે બહુ ટૂંકામાં વાત કરીએ તો એ એક વસ્તુ છે કે રિસન્ટલી ટીચર ઓફ ધ યર, જી, એનાથી પહેલા આગળ જઈએ તો ઓક્સિજન કર્યું, જી, વન ઓફ ધ બેસ્ટ, આઈ લાઈક ધેટ ફિલ્મ, એનો જે મેસેજ હતો એની જે વાત હતી એ પણ એક સરસ ફિલ્મ. અચ્છા, એનાથી આગળ જઈએ તો દુનિયાદારી, અને મને દર્શક મિત્રો સાથે શેર કરવાનું એક ખરેખર આમ બહુ મજા પડે ને ગમે એવી પ્રાઉડ મોમેન્ટ છે કે બેસ્ટ વિલન નો એવોર્ડ પણ યુ અચીવ ધેમ, જી જી, જીફામાં એક સરસ મજાનું. અચ્છા, આટલી ફિલ્મો કરી, એનાથી સરસ મજાની વાત એ છે કે મંટો, હિન્દી ફિલ્મ, જી, એમાં પણ એક નાનું પણ એક અગત્યનું વોર્ડનનું કેરેક્ટર આઈ થિંક કરેલું, એટલે એ પણ કર્યું. અને સાથે સાથે આટલા બધા ગુજરાતી નાટકો કર્યા, અને આ ગુજરાતીની વાત આવે ને મને આમ બહુ મજા આવવા લાગે. એમાં પણ ગુજરાતી નાટકોની વાત આવે, એટલે એઝ એ થિયેટર આર્ટિસ્ટ, રાઇટર, ડિરેક્ટર તરીકે ગુજરાતી લોકોની, ગુજરાતી કલાકારોની વાત શેર કરવાની આવે ને, તો તારા નાટકો કે કોઈ પણ એક ફૂલનું નામ બોલો. અચ્છા, અને બહુ સરસ મજાનું મારું ફેવરિટ કેરેક્ટર સ્વામી વિવેકાનંદ, એટલે સરદાર પટેલ, શ્રીમદ વલ્લભાચાર્ય, જગતગુરુ શંકરાચાર્ય ઉપર કામ કરી રહ્યા છો તમે, તો આ બધા એવા કેરેક્ટર્સ કે જેમાં હિસ્ટ્રી પણ છે, માયથોલોજી પણ છે,
દુનિયાદારી જેવા રિસન્ટ કેરેક્ટર પણ છે અને આ બધું મિશ્રણ છે. તો એમાં બે વાત મને કરો. એક તો એ કે સ્વામી વિવેકાનંદની એવી કઈ વાત છે જે તમને ટચ કરી ગઈ, કે જે તમને જામનગરથી લઈને અમદાવાદથી લઈને યુએસની ટૂર, એ પણ સતત 3 વર્ષ અને એમાં પણ સતત 100 શોમાં સ્ટેન્ડિંગ ઓવેશન, ધેટ્સ ગ્રેટ. એટલે એ એવી કઈ મોમેન્ટ હતી કે જે આ બધામાં તમને ટચ કરી ગઈ, તમને યાદગાર રહી ગઈ? જી, મારા જીવનમાં નાટકો બહુ મોડા આવેલા. મેં ટેલિવિઝનથી શરૂઆત કરી, જેમ કે મેં કીધું, બીએસસી કર્યા પછી જર્નાલિઝમ કર્યું, માસ્ટર્સમાં એવું થયું કે હવે આ ક્ષેત્રમાં બીજું તો શું થાય. ત્યારે પછી એક કોલેજ ખુલી અમદાવાદમાં જ્યાંથી માસ્ટર્સ થઈ શકતું હતું, તો ત્યાંથી માસ્ટર્સ કર્યું મેં ડ્રામેટિક્સમાં અને એમાં ગોલ્ડ મેડલ સાથે મેં કમ્પ્લીટ કર્યું માસ્ટર્સ. એટલે એ વખતે મારા જીવનમાં નાટકોએ પ્રવેશ કર્યો, કારણ કે હું જ્યાં પણ એક્ટિંગ કરવા જતો ટીવીમાં પણ, તો લોકો એવું કહેતા કે થિયેટરનો આર્ટિસ્ટ છે ને એટલે બહુ સરસ કરશે. તો મને થયું કે આ બધા થિયેટરના આર્ટિસ્ટ કરે એવું તો શું, એમ તો આપણે થિયેટર ભણીએ. તો હું થિયેટર ભણ્યો, પછી મેં થિયેટર કરવાનું શરૂ કર્યું. અને કોઈ પણ એક ફૂલનું નામ બોલો તો મેં મારા એક્ઝામ પ્રોડક્શનમાં કરેલું. અને ત્યાંથી પછી મને મારા જે એક્ઝામિનર હતા, જે ટીચર હતા, પ્રોફેસર મહેશ શંપકલાલ, એમણે સલાહ આપી કે તારે તો આ નાટક કમર્શિયલી કર તું, એમ. તો મને થયું કે મારે કરવું જોઈએ, તો પતાવીને પછી મેં કોઈ પણ એક ફૂલનું નામ બોલો તો કર્યું. અને મને પહેલી વાર 750 માણસનું ઓડિટોરિયમ અને 1200 માણસ બેઠેલા, અને એટલું બધું મને એપ્રિશિએશન મળ્યું. મેં એમાં કેશવ ઠાકરનું કેરેક્ટર કરેલું. ઓકે. અને એક વસ્તુ એવી છે કે જે પણ આ જોતા હોય એમને એક સરસ મેસેજ છે કે તમારું, તમે કોઈ પણ એક કામ કરો છો ને એને બહુ દિલથી કરજો, પૂરી મહેનતથી કરજો, કારણ કે એ કામ બીજા કયા કામ સાથે જોડાયેલું તમને ખબર નહીં પડે. મને દુનિયાદારી મળવાનું કારણ હતું કોઈ પણ એક ફૂલનું નામ બોલો. ક્યાં વાત? હા, અભિષેક શાહ જે હેલ્લારોના ડિરેક્ટર છે, આપણે નેશનલ એવોર્ડ વિનર, એ કાસ્ટિંગ ડિરેક્ટર પણ છે અને દુનિયાદારીના પણ કાસ્ટિંગ ડિરેક્ટર હતા. સો એ નાટક જોવા આવેલા અને મારું કેરેક્ટર જોઈ અને મને એણે બહુ જ એપ્રિશિએટ કરેલો. અને જ્યારે દુનિયાદારીનું ઓડિશન થયું ત્યારે એણે મને રેફરન્સ આપીને એક જ વાત કીધું કે સૌનક તને એટલે જ બોલાવેલો છે કે મેં તારું કેશવ ઠાકરનું કેરેક્ટર જોયું છે, હવે તું દુનિયાદારીનું આ જે કેરેક્ટર છે દુષ્યંત ઢેવર, એમાં એવું કંઈક કરી શકે તો હું તારે સિલેક્ટ કરું, એમ. ઓકે. અને મેં એવું કર્યું અને મને દુનિયાદારી મળી, મારી પહેલી મોટી ફિલ્મ, કે જેનાથી મને ખબર પડી કે ફિલ્મ શું છે. મને રસ તો હતો, હું ક્યાંય ફિલ્મ ઇન્સ્ટિટ્યૂટમાં કે ક્યાંય ભણ્યો નથી, પણ મારા માટે ફિલ્મો કરવી એ મારું સૌથી મોટું લર્નિંગ છે. ત્યારે જઈ અને મેં 6 ફિલ્મ કરી અને 7મી મેં જાતે બનાવી, તો એ 6 ફિલ્મ મારા માટે એ ફિલ્મ ઇન્સ્ટિટ્યૂટ જ છે, કે હું ત્યાં જઈને શીખ્યા જ કર્યો દરેક ડિરેક્ટર પાસે. પછી ચિન્મયભાઈ પાસેથી ઓક્સિજનમાં શીખ્યો હોઉં, કે દુર્ગેશ તન્ના પાસેથી હું છૂટી છે છક્કામાં શીખ્યો હોઉં, યુવરાજ જાડેજા પાસેથી શીખ્યો હોઉં, પણ બધા પાસેથી મેં એક જ વસ્તુ શીખી છે કે કેવી રીતે દરેક જણ અલગ અલગ ફિલ્મ બનાવે છે. શણક, નાટકોની વાત કરી, ફેમિલી બેકગ્રાઉન્ડની વાત કરી, ફિલ્મોની વાત કરી, હું ભલે સમય થોડોક ઓછો છે પણ થોડોક અંદર લઈ જવાનો પ્રયત્ન કરીશ કે નાટકો શીખવા, એક્ટિંગ શીખવી, દિગ્દર્શન શીખવું, એ ક્યારેય શક્ય જ નથી કે 2-5-15 દિવસમાં શીખી શકાય. અને બહુ અદ્ભુત વાત એ છે કે તમારા નેક્સ્ટ પ્રોજેક્ટમાં હવે આવનારા સમયમાં તમે એક મોટી વર્કશોપ, એક મોર ધેન 1 મંથની એક વર્કશોપ કરી રહ્યા છો, તો એ વર્કશોપ વિશે અમારા જામનગરના અને બીજા લોકોને ખરેખર જાણવું ગમશે. જી, ચોક્કસ. એક વર્કશોપ છે, હું પોતે એવું માનું છું કે એક તો એક્ટિંગ શીખવાડી જ શકાતી નથી કોઈ દિવસ. તમારી અંદર હોય, તમને ગમતી હોય વાત, તો જ એ બહાર આવે છે. એટલે એક્ટિંગ શીખવાડી નથી શકાતી. હા, એક છે કે એને થોડી ફાઇન ટ્યુન કરી શકાય છે, તમારામાં કંઈક આઘું પાછું હોય તો એને સરખું કરી શકાય છે. પણ એના માટે હું એવું માનું છું કે જે મેં ઘણી વખત જોયું છે, આ શરૂ કરતા પહેલા આટલા વર્ષોથી અમે લોકો કરીએ છીએ, બહુ બધા લોકો કહેતા હતા વર્કશોપ કરો પણ અમે નહોતા કરતા, પણ આ પહેલી વાર કરી રહ્યા છીએ. અને ત્યારે અમે પહેલાં જે ઓબ્ઝર્વ કર્યું કે અઠવાડિયામાં તો કેવી રીતે કોઈ એક વસ્તુ શીખવી શકાય, તો અમારી જે વર્કશોપ છે અમે લોકો 1 મહિનાની રાખી અને 1 મહિના પછી પણ એક પરફોર્મન્સ, કે જેટલા પણ પાર્ટિસિપન્ટ્સ હશે બે બધાને લઈ અને એક આખું નાટક 1 કલાકનું ભજવીશું, પ્રોડક્શન એક પ્રોડક્શન કરીશું. અને એ એવી રીતે નહીં કે ક્યાંક અમે કરી નાખીશું, એ બકાયદા એક ઓડિટોરિયમ, અમદાવાદના સારા એક ઓડિટોરિયમમાં ત્યાં બધાની સામે, ઓડિયન્સ, ફૂલ ઓડિયન્સની સામે કરીશું. બરાબર. લગભગ આ 15 નવેમ્બરથી 15 ડિસેમ્બરની. જી બિલકુલ, 15 નવેમ્બરથી 15 ડિસેમ્બર. અમે એને થેસ્પિયન નામ આપ્યું છે. થેસ્પિયન એટલે ગ્રીક થિયેટરનો એક એવો કલાકાર કે જેણે પહેલી વખત ડાયલોગ બોલવાની શરૂઆત કરી, એક્ટર થેસ્પિયન એટલે. તો એ થેસ્પિયન વર્કશોપ છે 15 નવેમ્બરથી 15 ડિસેમ્બર, અને એમાં વય મર્યાદા 15 વર્ષથી ઉપરના વ્યક્તિઓની છે, કોઈ પણ કરી શકે. અને આના અંતે એક પ્રોડક્શન કરી અને પછી અમે આગળ વધારીશું, કે આ એક બેઝિક વર્કશોપ છે, પણ પછી એ લોકોને લઈ અને એક એડવાન્સ વર્કશોપ કરીશું અને એનો અંત એવો હશે
કે 20 કે જેટલા પણ કલાકાર હશે એ બધાની સાથે એક બહુ જ મોટું પ્રોડક્શન અમે નિર્ધાર્યું છે, એમાં અમે સાથે કામ. હા, એટલે તમારા પ્રોડક્શન તો એવું કહેવાય છે કે નાના હોતા જ નથી. સરદારના નાટકમાં આપણે જોઈએ તો મોર ધેન 40, એટલે 40 થી વધારે કલાકારો એક સાથે જ્યારે મંચ ઉપર આપણે જોવા મળતા. હું તમને અટકાવું છું એટલા માટે કે મને મજાની વાત એ છે કે સરદાર તમે વાત કરી તો એનો 2012માં શો કરેલો અમે પહેલો અને જામનગર થી શરૂઆત કરી. એટલે એ પણ હું બીજી વાત એ શેર કરવા જઈ રહ્યો હતો કે જામનગરનું બીજ અને જામનગરનું એક કનેક્શન છે તમારી સાથે. જે તળાવની પાળે તમે આ 2 દિવસમાં આવીને સવારે દોડવા જાઓ છો, ફેસબુક થી અમને ભલે ખબર પડે છે, પણ એ દોડવા જાઓ છો અને એટલી જ મિનિટનો આપણો અલ્પ સંવાદનો કાર્યક્રમ થઈ રહ્યો છે, ત્યારે આજથી 2-5 વર્ષ પછી એવી તમારી કઈ મેમરી હશે કે તમને એ જામનગરમાં યાદ આવશે? મને બહુ ગમે છે જામનગર, ખાવા પીવાની દ્રષ્ટિ તો બહુ ગમે છે, એટલું સરસ છે. હું સવારે દોડવા નીકળ્યો તો હું દોડવાના બદલે દરેક જગ્યાએ ખાવા જઉં એવી પૂરેપૂરી શક્યતાઓ હતી, કારણ કે એટલી સરસ વસ્તુઓ સવાર સવારમાં બનતી હોય છે. અને મને ખાસ અહીંના સ્ટ્રક્ચર્સ બહુ જ ગમે છે, જે જામનગરના જે જૂના જૂના બિલ્ડિંગ્સ છે, હું જે એરિયામાં રહ્યો છું ત્યાં મંદિરો છે અને બહુ જ સરસ ઘરો છે, એટલા સરસ છે કે મને એવા જૂના ઘરો બહુ ગમે છે. અને હંમેશા હું મારા વાઈફને કહેતો હોઉં છું કે મને આવા બધા જે મારું ઘર છે એ બી નવા પ્રકારનું છે, પણ મને આવા ઘરમાં રહેવું. એટલે જામનગરના ઘરો મને યાદ રહેશે, અહીંનું ખાવાનું તો ખાસ યાદ રહેશે અને ખાસ અહીંના લોકો યાદ રહેશે. કારણ કે મને બહુ જ યાદ છે, ગૌરવભાઈ પણ સાક્ષી છે, કે જ્યારે પહેલો શો કર્યો જામનગરનો ત્યારે મને બહુ શોર્ટ ટાઈમમાં કામ સોંપવામાં આવેલું, 2015 હા, પણ કોઈ ઓડિયન્સ ભેગી નહોતા કરી શક્યા, પણ તે છતાં તમને કીધેલું, તમારા જેવા મિત્ર તો પણ 101 જણ જોવા આવેલા અને બહુ ઉમળકાભેર જોવા આવેલા, એટલે બહુ માયાળું, બહુ હુંફાળા અને બહુ મજાના મોજીલા લોકો છે જામનગરના, એ સૌથી વધારે યાદ રહેશે. આજના કાર્યક્રમની છેલ્લી વાત તરફ હું લઈ જઈ રહ્યો છું કે જેટલા લોકો અહીંયાના હુંફાળા અને મોજીલા છે એટલા જ અહીંયાના કલાકારો પણ મજાના. જામનગરમાં એક એવો વર્ગ છે કે જ્યાં ઇન્કલુડિંગ સૌમ્યથી આપણે ગણીએ, મારો સન સૌમ્ય કે 11 વર્ષનો છે, છતાં નાટકો કરે છે, 5 વર્ષથી નાટકો કરે છે, સ્વામી વિવેકાનંદનું કેરેક્ટર કરે છે, ત્યારથી લઈને એટલે કે 11 વર્ષના કલાકારોથી લઈને એવું કહેવાય કે 60 વર્ષના અમારા ડી ભાઈ જેવા, જે અમારા જામનગરના સિનિયર મોસ્ટ કલાકારો કહેવાય, એ ઉંમરના કલાકારો પણ જામનગરમાં છે. બહુ સરસ. એટલે આ જામનગરના કલાકારો માટે તમારે કોઈ મેસેજ, કોઈ વાત કરવી હોય તો એ વાત સાથે આપણે વાતને પૂરી કરવા જઈએ. ચોક્કસ. મને એક તો મજા અહીંયા પડી રહી છે જામનગરમાં આવવાની, અને ખાસ વાત એ છે કે જામનગરના મારે ત્યાં પણ અમદાવાદમાં પણ તમારા ઘણા કલાકારો મારા હાથ નીચે ભણી રહ્યા છે મારી કોલેજમાં, તો મને એવું છે કે જામનગરમાં બહુ જ પોટેન્શિયલ છે, કારણ કે બેઝિકલી સંસ્કૃતિ જ્યાં જ્યાં છે ને એ જગ્યાએ નાટક અથવા તો કોઈ પણ મનોરંજનનું જે પણ માધ્યમ છે એ બહુ જ સબળ હોય જ છે, અને અહીંયા તો સંસ્કૃતિ છે, વારસો છે, વાર્તાઓ છે, કેટલું બધું છે જામનગર પાસે, તો એટલે અહીંના લોકો પાસે તો બહુ જ પોટેન્શિયલ છે. સો બસ એટલું જ કહેવા માંગીશ કે જેમ અહીંયાથી વર્કશોપ કરી રહ્યો છું એમ ફિલ્મ કરવાની 2 વાર્તાઓ લખી છે ફિલ્મની, તો એવું પણ બને કે જામનગરની પૃષ્ઠભૂમિ પર એ વાર્તાઓ રચાય કે જામનગરમાં બનાવીએ, અહીંના કલાકારો સાથે કરીએ અથવા અહીંયા કોઈ વર્કશોપ કરીએ, પણ બહુ મજા આવશે જામનગર સાથે જોડાવાની. અને ક્યારે પણ જામનગરમાં ક્યાંય પણ કંઈ પણ જરૂર હોય, કંઈ પણ હોય, તો નોબતના આંગણે કે તમારા દર્શકોના હૃદયમાં હંમેશા સ્થાન રાખજો, યાદ કરજો અને આશીર્વાદ આપતા રહેજો. જેમ અમેરિકામાં લોકો સતત 3 વર્ષ સુધી શૌનકને સ્ટેન્ડિંગ ઓવેશન આપે છે, એવી રીતના ભલે અમે ઉભા થતા નથી પણ અમારું સ્ટેન્ડિંગ ઓવેશન તમે ગણી લેજો. થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ.